ગેરકાયદેસર કફ સિરપ કેસમાં ઈડીની તવાઈ. દેશમાં 25 સ્થળોએ ઈડીના દરોડા. અમદાવાદમાં કેટલાક સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. કેન્દ્રીય તપાસ એજન્સી દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ. ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને ગુજરાતમાં સર્ચ ઓપરેશન ચાલુ. કફ સિરપ કેસમાં ઈડીએ કાર્યવાહી શરૂ કરી. ઉત્તર પ્રદેશના ઘણા શહેરો સાથે વારાણસીમાં પણ ઈડીએ હાથ ધરી કાર્યવાહી. ગેરકાયદેસર કારોબાર સંબંધિત દસ્તાવેજોની તપાસ હાથ ધરી. ઉત્તર પ્રદેશના સહારનપુરમાં ઈડીની રેડ. કોડીનયુક્ત કફ સિરપ કેસમાં ઈડીની રેડ. તો કફ સિરપ કેસમાં અત્યાર સુધી 8 લોકોની કરાઈ છે ધરપકડ, જેમાંથી 6 સહારનપુરના રહેવાસી હોવાનું સામે આવ્યું. ગ્રામ પંચાયતના વીસી માટે રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. સરકારના કોઈપણ વિભાગ દ્વારા સોંપવામાં આવતી કામગીરી માટે સીઈને અરજી દીઠ 5ના બદલે 20 રૂપિયા ચૂકવાશે. તો ઈ સેવા આપતા યુવાનોને સમાન મહેનતાણું આપવાની સીએમની જાહેરાત. જૂનાગઢ જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ પોલીસની કામગીરીનું કર્યું નિરીક્ષણ. સેરેમોનિયલ પરેડ યોજવામાં આવી, ત્યારે ડોગ સ્ક્વોડ અને હુલ્લડ નિયંત્રણ સહિત વિવિધ કામગીરીનું કરાયું નિદર્શન. એસપી ઓફિસમાં આયોજિત ક્રાઇમ કોન્ફરન્સમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા. નવા પોલીસ સ્ટેશન, ક્વાર્ટર, ટ્રાફિક મેનેજમેન્ટ અને ક્રાઇમ કંટ્રોલ અંગે ચર્ચા વિચારણા. છેલ્લા 1 વર્ષમાં જિલ્લા પોલીસે કરેલી કામગીરીની રેન્જ આઈજીએ આપી માહિતી. મહેસાણામાં દૂધસાગર ડેરીમાં ચેરમેનની કરાઈ વરણી. ચેરમેન પદે અશોક ચૌધરી યથાવત. વાઇસ ચેરમેન પદે દશરથ પટેલની કરાઈ વરણી. ભાજપે આપેલા મેન્ડેટ આધારે ચેરમેન અને વાઇસ ચેરમેનની કરાઈ વરણી. અમદાવાદ શહેરની સ્વામી વિવેકાનંદ કોલેજ એએમસીએ કરી સીલ. ફાયર એનઓસી અને વપરાશ પરવાનગી ન હોવાને કારણે કોલેજ કરાઈ સીલ. ફાયર એનઓસી રિન્યૂ ન કરતા કોલેજને અપાઈ હતી અનેક નોટિસ. અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ લોયોલા સ્કૂલને ડીઈઓએ ફટકારી નોટિસ. 2 દિવસમાં ફી મામલે ખુલાસો કરવા ડીઈઓનો આદેશ. એફઆરસીએ નિયત કરેલી ફી કરતાં વધુ ફી ઉઘરાવી હોવાનો દાવો. આણંદ મનપાએ હોટલ સનરાઇઝ સીલ કરી. તો હોટલ સહિત દુકાનો પણ સીલ કરવામાં આવી. નોટિસ આપવા છતાં પુરાવા ન રજૂ કરતા મનપાના એસ્ટેટ વિભાગે કરી કાર્યવાહી. 10 દિવસ પહેલા આપવામાં આવી હતી નોટિસ. ઇન્ડિગો એરલાઇન્સની પરિસ્થિતિ ધીમે ધીમે થાળે પડી. અમદાવાદ એરપોર્ટ પરથી સવારના 8 વાગ્યા સુધીમાં ઇન્ડિગોની 27 ફ્લાઇટનું ટેક ઓફ લેન્ડિંગ થયું. અમદાવાદ એરપોર્ટથી આવતી જતી 27 ફ્લાઇટ ઓપરેટ થઈ. ભારતમાં છેલ્લા કેટલાક દિવસથી ઇન્ડિગોની ફ્લાઇટો રદ થતા મુસાફરોને હાલાકી. ભાવનગર એરપોર્ટના ડિરેક્ટરે નિવેદન કર્યું કે ઇન્ડિગો તરફથી મળેલી દરખાસ્તને મંજૂરી અપાઈ. ઇન્ડિગોની હાલ પરિસ્થિતિ જોતા વિલંબ થઈ શકે. એઆઈ પ્રભાવિત મુસાફરોને કરી રહ્યું છે મદદ.